નમસ્કાર મિત્રો, અમારી ચેનલ લીલા જાયસ્વાલમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાનો હેલ્થી અને સ્વાદિષ્ટ બીટનો જ્યુસ બનાવવાની રેસીપી। તો બીટનો જ્યુસ બનાવવા માટે મેં અહીં લીધા છે 3 બીટ। તો સૌથી પહેલાં આપણે બીટની છાલ હટાવી લઈશું। તો આપણે બધા જ બીટની છાલ હટાવી લીધી છે। હવે તેને પાણીમાં એકવાર બરાબર ધોઈ લઈશું। તો આપણે બીટ બરાબર ધોઈ લીધા છે। હવે આપણે એક બ્લેન્ડિંગ જાર લઈશું। તેમાં બીટના નાના નાના ટુકડા કરીને નાખીશું। તો આપણે બીટના નાના ટુકડા કરી લીધા છે। હવે જારનું ઢાંકણ બંધ કરીશું અને તેને બરાબર બ્લેન્ડ કરીશું। થોડીવાર પછી આપણે ઢાંકણ ખોલીશું। તેમાં થોડુંક પાણી નાખીશું। લગભગ 2 ટેબલસ્પૂન જેટલું જ પાણી નાખીશું। પછી તેને સ્વાદિષ્ટ બનાવવા એક લીંબુ નીચોવીશું। ઢાંકણ બંધ કરીને તેને ફરીથી બરાબર બ્લેન્ડ કરીશું। તો તેને બરાબર બ્લેન્ડ કરી લીધું છે। તમે જગની અંદર પણ જોઈ શકો છો। હવે આપણે એક તપેલી લઈશું। તેના ઉપર આ રીતે એક સુતરાઉ કાપડ પાથરીશું। બ્લેન્ડેડ બીટને તેના પર નાખીશું। અને તેને બંધ કરીને બરાબર નીચોવીશું। બીટમાંથી પૂરેપૂરો રસ નીકળી જાય ત્યાં સુધી તેને નીચોવાનું છે। તો આપણે તેને બરાબર નીચોવી લીધું છે। આપણો બીટનો જ્યુસ તૈયાર થઈ ગયો છે। જ્યુસને આપણે સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈશું। ગાર્નિશિંગ માટે તેના ઉપર લીંબુના પીસ સારી રીતે લગાવીશું। તો આપણો સરસ મજાનો બીટનો જ્યુસ સર્વ કરવા માટે તૈયાર છે। આ બીટનો જ્યુસ તમે ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।